મારા વાલા મારા વાલા એ મારા વાલા મારો હારેલ પાનિયાનો હિસાબી મારો દુબરા પાનિયાનો હિસાબી મારી અઘારાની બેસરી તને મનાવું લા દેવી પાસે હારી જવાયો મા પાસે હારી જાવ ને પડે મારું જગતમાં કોઈ નથી તારા સિવાય મારું જગતમાં કોઈ નથી જોઈજી મારી સંકલ્પ કરવાની મારી બેસરી મળે તારું નામ લેતા મને આવડે છે બાકી મને કાઈ ખબર નથી પડતી આભાર મારા દીકરા તારો જે ભોરો ભાવ છે ને ઈ મન બાંડિયા ટુકડા વારીને મન બેસરીને મન વાલો વાલો પણ મને જોઈજી મારી ગાવાની નેતા મન વિશ્વાસી ને મન વેળતી મન વિશ્વાસી ને મન વેળતી મારા બાપની દીરી હમા બેટા મારો બનીને આયલો જા અને બેટા જો તને ઝાખો પડવા દઉં અને તારી જમણી ભજાએથી જો વેગડી જાવ ને તેથી મારી બેસરાજીના નામનો સાડીઓ બાંધે જા મારી ધોરી હાડીના ગાવની દેવી એ મારી ગુલાબરી ગુલવારી ગુવારી જમહા મળી સંકલ પર મારી તારું સોહામણું ગોકુળ સરીખું ગામ હાયકમ મારે બહુ રાજી મોટા સુબા ભરે તને સલામ મરિયા ઘારાના કુકવડવાની પૂજેલી મરી ઝુલા પરી તને વારી જા ગારા કોળની મારી પાસે કોક વડવો થયો છે જેને 5 આંગળે મારી બેસરાજીને કોકની તેલનો તરીશનો ગુગરનો ગાંઠિયો હોય છે મારા પતિએ આજી ધર્મ ઈગું છે અને જગ્યા માથે 52 ગજનો નેજો બેટા જો ઝાખો પડવા દઉં અને મારી બેસરીનું જો ધામ હોનું પડવા દઉં અને એક દી તારા મનની પૂરી ન કરું ને તેથી મને ગારાની બેસરીને ખોટ લાગે ભાઈ સાંભળે રામના દરબાર બતાડો માનવું જગતની મારી
મને ગરમ દેવીને કોઈ કોઈ નીકળે ખબર મારી નહીં સુવર્ણ પરિવારને રાખા પડવા દઉં એટલી જગતની માલિકો અમને દેવી મારી ભૂલ મારા વડવાઓની ભૂલ પેલા મારી ભૂલ મારા વડવાઓની ભૂલ મને નથી ખબર કે તું મારે કુળમાં પૂજા દીધી માતા જો મારી ખોડિયારની હારો રૂપી રહેતી હોય તો એક બતાવો દઈ દે માતા બતાવો છે પણ અત્યારનો નથી મારી સોટીલાના સારી ગલી બેહોણ મારી દીદી ભાઈ ગો રે ભાઈ ગો રે એ મારો કાઈ પડસાને નહીં રે સુર અલીકોર અમારે આત્રેસા પરિવાર અને અમારે ઝંઝવાડિયા પરિવાર મારે આત્રેસા કુળમાં મારી ગઢ મોરાના ધામની દેવી મારા બાપ સોનિયાની દેવી મિત્રો એક બાજુ મારા બાપ નાથડા અપંગની દેવી ભલે હંગાતણું બનીશો હંગાતણું મારી દેવી લીલા પરની જીગા માથે ગરીબનું ઝૂંપડું તને વાલું લાગ્યું ગરીબનું ઝૂંપડું બેટા બાપ સોનિયાની દેવી આજ ગઢ મોરાના ધામની દેવી અને આમ કદાચ મારા બાપ નાથડા અપંગની દેવી કે બેટા ડોહલી પાવડિયાની માંડવે બેટા જો સાઈના ભૂન જો કંકુના તિલક નો લેતા જાય અને જો હોનાના તલક નો દઉં ને તેથી મને સોનિયાની દેવીને મને નાથડા અપંગની દેવીને ખોજ લાગે ભાઈ મારી ધરતી ના માયડા મડાળની એકલ જાણવું છે તને ખબર છે એકલ છે બેટા જો એકલ ની માયા મેલું ને મને નાથડા અપંગની દેવીને મને ખોજ લાગી જાય ભાઈ મારી માં મોમઈમાં સખત આત્રેસા કુળમાં પણ મારી પ્રાયવારી પણ બેઠી છે સલમાં જોવો તો જંજવાડિયા કુળ મારા બાપ નાથડા અપંગની દેવી જેજુવાડની જગ્યા માથેથી જેદી નાથા બાબા મનસુખભાઈ પ્રાય કોક જાવ ડેમ ભાઈ ધરા નીચે બેઠી છે
ભાઈ શૂટિંગ વાળા ભાઈ સેજ આમરે અત્યારે તો સજવાડિયા કુંડના બગીચા રચી ગયા છે, ગામડા રચી ગયા છે, પણ તેથી મારો બાપ નાથડો અપંગ, બે પગે અપંગ હતા. અને જેના ઘરેથી ડોશી એનું નામ લાડુ ડોશી. જીજુવાલાની જગ્યા માથેથી હુંડલાની માલિપા ઉતારો લઈ અને જેથી પ્રાય વાળા ધરે વિહામો લીધો ને જગતની માલિકો મારા ભાઈ ના હાથ લેજો જુગાડું લે તો મને દેવી સપનામાં આવીને ઉભી મારા નાથડા હું તો સૌ જાગસ. અરે મારી મને ક્યાં હકની નીંદર આવે. તઈએ તો વેરાગ વગડો હતો ભાઈ. જાગું છું બોલને મળે કે બેટા આ પ્રાયની જગ્યા છે ને પણ નાથડાની જીવીને મને વાલી લાગી છે બેટા. આ જગ્યા મને વાલી લાગી છે. મારી ભાઈજી ભાગો માં હું જેઠિયાની દેવી કોણ આ જગ્યા મને વાલી લાગી છે. મને અહીંયા જમાડ ને નાથા બાપા એ કીધું મારે નહીં હાથ નહીં પગ મારી તને કેમ જમાડવી. મારા ભરાય વાળીનું મારા નાથડા મને એકાદું નાનું મોટું લાવી મને અહીંયા પિયાલો પાને. મનસુખભાઈ સાંભળવા જેવી વાત છે. તઈ નાથા બાપાએ કીધું મારે નથી હાથ નથી પગ, તને જમાડવી કેમ? મારે વસવેલીનું શરીરનું ધર્મ કેને દેવું? પણ બાઈ કીધે બાઈ નથી થતી હો. તેથી મારા બાપ નાથડા પાએ બોલી હતી મારા નાથડા તારા ઘરેથી જે આ લાડુ ડોસી છે ને તારું ઘરનું માણા એના હાથમાં વસવેલી શરીર એને મારા દીકરા મને પ્રાય વારીને મને લીખારું દે ને અમારા નાથડા. અને બેટા તારા મુખે પ્યાલો પીવ મારી લાડુના હાથે જમું અને એક દી આ મોરબી સામે જો મોરબો નો માંડું ને એ તેની તો મને જેઠિયાની મને મેળવીને ખોટ લાગી જાય ભાઈ. મારા હાથી છોડવાને હું જેની દેવી વીટી બેઠી હું એક જ બેટા ઈ ભરાયેલી જુગત મને દેવીને વાલી લાગી બેટા. અને ફરીથી હા હું જેઠિયાની દેવી બેટા જો હમરી હાથ બનું તો હું મેળી બેટા. જગતની માલિકો મેં આ જંતિયાને ભગલા જેવું ભાનું દીધું હે. હું જળબળ નાગરી બેટા અને ઈ હાથી છોડવાને જો વીટી ન બેવું
મસો બારીએ આજ દિવાદ મંડાણો મસો બારીએ વાદ મંડાણો તો અહીંયા બલી ચડતી ઘેટા ચડતા અહીંયા પૂજ લોકો એને રાજમાં જઈ ફરિયાદી કરી બાપુ આ બલી બંધ કરો આપણા ઇલાકામાં ખોટા ભુવા ધૂને છે માતાજીના નામે ખોટા ઘેટા બકરા ચડાવી દીએ આ બનેલો ઇતિહાસ અને તૈયા મોરબી ઇલાકામાં સુવારી નાઈટમાં 3 ભુવા વખણાતા બારૈયા કુળમાં ભેરુ દાદા વરાણિયા કુળમાં લખા દાદા અને જંજવાડિયા કુળમાં જેઠા દાદા કે બાપુ આ 3 સુવારી નાઈટના ભુવા છે અને માતાજીના નામે પશુ બલિ દીએ છે મોરબી ઠાકોરે કીધું કે જાવ 3ને તેડી આવો એક તેડું મારા બાપ ભેરુ રામજીને બીજું તેડું મારા બાપ લખડિયાને ત્રીજું તેડું મારા બાપ જેઠિયાને જાય મલ્લા હા ત્રીજું તેડું જેઠિયા બાપાને ગયું અને જેઠા બાબા ફરાઈથી આવતા હતા બસો બારી તો એ મેરડીઓ મયારણનો વે લઈને આડી ફરી જેઠિયા ક્યાં જાસ ભલે મોરબી દરબારે તેડાવ્યા છે વાદ માંડ્યો જેઠિયા પાછો વળી જા અહીંયા તો કુંડના પાણી છે જે ચામડા ધોઈ ને કારણ કે અમુક જાતિનું નામ અત્યારે લેવાતું નથી એ કુંડના પાણી છે ભુવા માથે નાખે છે ને એની દેવીઓને અભડાવે છે પાછો વળી જા જેઠા બાપાએ કીધું બેન તમે જે હોય એને ખબર નથી કે આ મેરડી છે પણ મેરડી તો પાયર ખુલેવા આવી હતી જેઠિયા પાછો વળી જા પછી જેઠા બાપાએ કીધું બેન હવે આ કારું મોઢું લઈને પાછું થોડું જવાય મારી મેલડી હૈસી તો મારી લાજ રાખશે નકર મેલડી હાટું મરી જાવું મારી મેલડી હાટું મરી જાવું આ મરવા નો દિયો પણ વિશ્વાસ હોવો જોઈએ કદાચ બાવનિયા કુવામાં આ મળે આમાં બેટા એક દી મારો ધૂપેલી પરાય ભરીને ફૂડું ન હોય બેટા ઈસ્ટા પરા હું કદાચ જાથા હવે જો બેટા એને દેખાડું નહીં બેટા તેથી તમારી પરાય લીધું અને ભાઈ તમે મચ્છોમાના દર્શન કરવા જાવ ને ત્યાં ગઢની રાંગે બેઠી છે કોટવાળી મેરડી તરીકે એ આ સુવારી નાયકની માતાજી છે હા વરાણિયા કુળની તઈ 3 દોહા હતા લખા બાપા ભેરુ બાપા જેઠા બાપા પણ વઢવાણથી વાંજા બોલાવ્યા હતા વઢવાણથી વાંજા બોલાવ્યા હતા મેરડી એવો પરચો આપ્યો હતો લખા બાપાને ઓલા વઢવાણ થી વાંજા આવ્યા હતા એને કીધું કે તમે દેવીઓ લઈને આવ્યા છો જો તમારી પાસે દેવી હોય તો આ વઢવાણ થી અમે કંડિયા લઈ આવ્યા છે કંડિયામાં શું છે કયો અહીંયા મેરડી બોલી હતી મનસુખભાઈ કોટવારી અહીંયા બેઠી છે કે વાંજા વઢવાણ થી તમે જઈ આવ્યા ને તઈ તો કારોતરા નાગ લઈને આવ્યા હતા તઈએ કારોતરા નાગ લઈને આવ્યા હતા પણ આ ગઢની રાગે આ ચોકમાં કંડિયા ખોલો અને કદાચ કારોતરા નાગના જો ધોરા પારેવા કરી નો ઉડાડું ને તેથી તો મને મેલડીને કોઈ લાગી મેલડીને કોઈ લાગી મોતી ગોઈતાનો ભલે મળે ભાઈ
મોતી ગોઈતાનો ભલે ભલે ને સરોવર સુકાઈ જાય પણ કાંઠો છોડીને કોઈ દી નો જાય ઈ તો માન સરોવર ના હંસલા શંકરા મોતી ગોઈતા નો મળે ભલે ને સરોવર સુકાઈ જાય પણ કે કાંઠો છોડીને કોઈ દી નો જાય તો માન સરોવર ના હંસલા શંકરા મેં હમણે વાત કરી મનસુખભાઈ હકા હકા બુઆ બેહો ખોડિયાલે કીધું વેરીમાંથી પૈણાવીને પાછો લઈ આવો તારી જાનડી બનીને અમે હાથે બેનું તારા ભેગી આવી ગઈ હો ભાઈ પણ વા હોમલદે ને ખબર પડી ગઈ આ પ્રસંગ એક હિંજા જેવો છે બહુ ઓછો ગવાણો છે આ એક નાનો પ્રસંગ બહુ ઓછો ગવાણો છે હોમલદે ને ખબર હતી કે મારા પીરિયાવે આ વેર વાટવા હાટું થઈને મારું હકબણ કર્યું છે અને ચોરી વચારે હું આટા ફરતીશ ને મારો આ ચોરીનો ચાંદલો અહીંયા નંદવાઈ જાય કવાઠની જાન પૂગી તોરણે લીધા એટલે પછી જે જાનૈયા હોય સાબ લઈને જાય ને કન્યા હોય એની સાબ જે પાનેતર ઘરચોરું જે કાંઈ હોય ચોદરી ઓઢાડવાની હોય એટલે ઓલા સાબ લઈને ગયા સોમલદેવ પરમાર પાસે સોમલદેવ ને ખબર હતી કે હવે ઘડી ખાટું સુંદરી હું ઓઢવી આ ચુંદડી ઓઢીને માંડવામાં જાય ત્યાં તો મારો ચૂંટલો સીધો નંદવાઈ જવાનો ઓલા કહે છે કે હોમલદેવ ચુંદડી ઓઢી લ્યો પાનેતર ઓઢી લ્યો સોમલદેવ ના પાડે મારે ચુંદડી ઓઢવી નથી મારે ચુંદડી ઓઢવી નથી સોરી વસારે મારો સુડલો નંદવાઈ જાય એવું એ મારે કરવું નથી મારે સાબ જોતી નથી પાછી જવા ઓલી બાયુ બેનું હતી બારી આવીને કીધું સોમલદેવ તો ના પાડે છે હા ખોડિયાલ ને ખબર પડી ગઈ એ બેનું લાવો લાવો એ સાબ મારી પાસે લાવો હાથઈ બેનું ગઈ લે બેટા આ પાનેતર ઓઢી લે આ સુંદરી ઓઢી લે ના બેન એને ખબર નથી સોમલદેવ કે માં મારા પીરિયાવે વેર વાળવા હાટું કર્યું છે આ સુંદરી ખાલી એક ઘડી બે ઘડીનો રંગ છે હમણે માંડવા નીચે જાઈશ ને મારો ચૂડી ચાંદલો આયે ને નંદવાઈ જાય તઈ ખોડિયાલ પછી પોતાના અસલ સ્વરૂપની માલી પાઈ બેટા ઈ હાટું તો મારા કવાટ ભેગી જાનડી બની અને આવી સૌ હું ખોડિયાલ કહું છું સુંદરી ઓઢી હે ઓઢી આ પાનેતર સુંદરી ઓઢી લે અને તારા કવાઠનું જો રૂવાણું ખાંડું થવા દઉં ને તેડી તો મને ગળધરા વાળીને મને ખોડિયાલ ને ખોજ લાગી જાય ભાઈ તઈ હોમલદેવે શું કીધું ખોડિયાલ મને ખબર છે હોમલદેવ બોલ્યા એ મારી માં ખોડિયાલ અમર રાખજે માં મારો ધૂળીને ચાંદલો એ અમર રાખજે માં મારો ધૂળીને ચાંદલો અરે જોજે ભૂસાઈ જાય ના માં મારા શેઠાનો ચાંદલો ચુગલો કર્યો છે મેં તો હાથીના દાંતનો ચુગલો કર્યો છે મેં તો હાથીના દાંતનો અરે જોજે નંદવાઈ જાય ના માં મારો ધૂળીને ચાંદલો
જુઓ 2 મિનિટ અહીંયા સામે બેવાની મજા આવે. નથી જવું મોડા હવે છે, નથી જવું. વાત એવી મજા આવશે. રાત માંગી મદરી તો અત્યારે થયું. રાત માંગી મધરી રાત બની સાપાનગર છે. વાહ મળી વાહ. મધરી રાત બની સાપાનગર છે. પાવો ડુંગર અને પાવા ડુંગર માથે બેઠેલી ગઢ પાવાની દેવી કાલિકા હુજના નાખીને જોતી હતી. મનસુખભાઈ તમે હુઈ જાવ, ડોહલી નો હુવે. ઈ તો મધરી રાત આમ જો નેહડામાં નજર કરતી હોય. મારા નેહડામાં કોઈ રોતું જ નથી, કોઈ દુખ્યું તો નથી ને. કદાચ મોરબી કુબેરમાં આહુડો પાડતા હોય ભલામણ અહીંયા નો આવે ને તેથી તો આ પગલા નહીં. પાવાની દેવી જોતી હતી કે મારા સાપાનગર શહેરમાં કોઈ દુખ્યું તો નથી. જોતા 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 રંગમેલની માલિપા સાપાનગરની જે પટરાણી કહેવાય રાણી, જેનું નામ મંગળા, દેહળ રાજાના ઘરેથી 12-1 વાગ્યાનો સમય બન્યો છે. અને રંગમેલની માલિબાઈ રાણી મંગળા ટપ ટપ આંખમાંથી આહુડા પડે છે. અરે નાય આહુડા કોઈ દી જગત ને બતાવતા નહીં, જગત ને કોઈ દી આહુડા બતાવતા નહીં. દુઃખ હોય ને જાહેરમાં કહું છું સ્ટેજ ઉપરથી, જગત પાસે કોઈ દી નો રોતા, દાણા નો જોતા, એલા ભુવા પાસે નો જતા. હું તો અહીંયા લગી કહું છું, જો તમારો વિશ્વાસ હોય તો. મધરી રાતે કોઈનો ઘરના સભ્યો હોઈ ગયા હોય અને તઈએ ખાલી ઘરના એક ખૂણે બેહી અને ખાલી પોતાની દેવીને યાદ કરીને ખાલી 2 આહુડા પાડી જોઈજો. અને ભલા માણા જોઈ તમારા આહુડા નો લૂસે ને તેથી તો આપણા વડવાનું ધર્મ ખોટું પડે. મંગળા રોતી હતી. પાવાની દેવી દેખી ગઈ, 80 વર્ષની ડોહરડી થઈને ગઈ. કા મારી મંગળા સાપાનીર જેવું રાત. એ મારી મંગળા, પાવાની દેવી કહે છે કાલિકા સાપાનગર જેવું રાજ છે તારે, દેહળ રાજા જેવો તારે ધણી. કોની માલી પાપા વાલી દેવી બેઠી છે ના આહુડા પાડ, મને વાત કરીને મારી મંગળા. સાપાનગર જેવું રાજ, દેહળ જેવો ધણી અને કરની માલિકા હું કાલિકા બેઠી હોય. બેટા અત્યારે આહુડા છે ને, મને વાત તો કાઈ વાતને ટૂંકમાં લઉં છું. મંગળાએ કીધું મારી મારું રોણું તારેથી ક્યાં જ જાયું, ક્યાં જ જાયું. મારું રોણું તારેથી ક્યાં જાયું છે. આહુડા સેના છે તને ખબર નથી. બેટા એક ફેર તારા મોઢેથી તો બોલ. મારી તો હા ભાઈ, માયા હાટુ રોતી નથી, ધન દોલત હાટુ રોતી નથી. અરે માયા હાટુ નથી રોતી, ધન દોલત હાટુ નથી રોતી, ખેતર ખોયડા રાજ હાટુ નથી રોતી. તાઈ મારી મંગળા બોલ તો ખરી, આહુડું શેનું છે. મારી આહુડું કાયમ તારા ધૂપ દીવા કરવા આવે છે ને દેહાડ. મારી મારા મંગળા હોતી એના ઘરે હોડ હોડ રાણીઓ છે. પણ માં કોણ રાણીયા તારો દીવો કરે એવું કોઈ નહીં. સાપાનીર નું રાજ વાજ્યું જાય એના મને આહુડા આવે. હું તો અહીંયા લગી કહું છું, વસરામ બાપાના હાથ હતા પણ હાથ આ વાંજ્યું રાજ જાય એમ હતું. હા, કોઈને ખબર હોય કે ન હોય.
ભલે હાથનારી કહેવાતા પણ હાથનારીમાં કોઈ રોટલા ઘડી દી એવું નતું ભાઈ રોટલાના બેટકા ખવડાવ્યા હોય તો મારી ડોહલીના પ્રતાપ છે મારી હોળ હોળ રાણીએ સાપાનગર નું રાજ વાંજ્યું જાય છે અરે મારી મંગળા તો હા ભાઈ દેહળ રાજા કાયમ આવે છે પણ કોઈ દી મારી પાસે માંગ્યું નહીં અને આજ તે માંગ્યું ને આ બરો પાવાની દેવી કહું એક દીકરો તારી માંગણીનો એક દીકરો તારી માંગણીનો અને બીજો દીકરો મારી પાવાની દેવીની મોજનો કદાચ 9 મહિના 13 દી થાય અને જો એક નાયરે દૂધના ફેણ જેવા બે દઉં ને તો માંજીને કારુડીએ દીધા છે ઓ બેટા દીકરા દઉં તો હજી 9 મહિના 13 દીએ દઈશ અત્યારે દીકરા દીએ તો માંડવા નાખવા પડે 2-3 લાખનો ખર્ચો થાય તો એ નામ પડે ને મનસુખભાઈ પણ પાવાની દેવીએ કીધું બેટા દીકરા તો 9 મહિના 13 દીએ દઈશ એના નામ હું કારુડી આજ દઉં હે મોટો દીકરો દઉં એનું નામ સુભાસંગ રાખજી મોટો દીકરો દઉં એનું નામ સુભાસંગ અને નાનો દઉં ને એનું નામ પતઈ રાખજી મારી મંગળા આહા ઈ પતઈ કે પાવાની દેવીને ઓળખી નતો હોય કો અમારી ભાષામાં એને બાળવો કહી અમારી કારીવેલની ભાષામાં એને બાળવો કહી પણ બાળવે જઈ ઓળખી નહીં અને જઈ હેમાળાની કેડી લઈ લીધી ને આબરો માલધારી ડાયરો આ ધર્મ છે ઓ આને હાસવવું પડે આ જો ખોવાઈ જાય ને તો જગતમાં કોઈ દી હાથ ન આવે કારણ અત્યારે હોમીડા નથી મદિના અત્યારે હોમીડા નથી કે રીચવીન પાછી લઈ આવે પણ જ્યારે વસ્તી દીવીની ઓળખાણ મેલે ને દીવીના માર્ગે હાલે નહીં ને દીવીને પાવો મેલીને હેમાડે તઈએ જવું પડે મઢ તઈએ મેળવો પડે પણ એ તો પાસી કોણ વારે હોમીડો પાસી વારે હાથ પગની નસો કાપી સતરી સુર વાળું જંતર બનાવ્યું હો હાથ પગની નસો કાપી સતરી સુર વાળું જંતર સગ્રામ અને હેમાડાની કેડીએ બેહી ગયો મારી પાવાની દેવીને મનાવતો હતો પણ કેમ પાછી વળી જાને મારા બાપા મારી વડવાની ગઢપાવાની જય હો મારા ભક્તોએ તો અહીંયા લગી કીધું છે મનસુખભાઈ મારા ચામડાની શિવડાવું મેલડી તારી મોજડી જય બા મારા ચામડાની શિવડાવું મેલડી તારી મોજડી એ તોય મારી તારા ઋણમાંથી નો છૂટાય રે મારી દિવસ રે ભૂગે મારી મેલડી ના
કારણ કે ભાઈ આ બધી એની માયા છે. એના ઋણમાંથી કોઈ દી છૂટી એમ નથી ભાઈ. કદાચ આ દેહની ખાલું પાડી નાખી અને રૂવાણે રૂવાણે કદાચ મેરડી આમ કહો ત્રાજવેથી ચિતરાવી નાખી ને તો એના ઋણમાંથી છૂટાય એમ નથી. પેલા માણસો મેલડી સિવાય કોઈ લાડ લડાવે નહીં. મેલડી સિવાય આપણને કોઈ લાડ લડાવે નહીં. પણ ઘડીક પેલા કીધું ને સાના ખૂણે રહેવું પડે, એને અંતરનું આહુડું દેખાડવું પડે. અને જઈએ કોઈ સાના રાખવા ન આવે ને તો એ મારી મેલડી સાના રાખવા આવે. મારી મેલડી તો એ સાના રાખવા આવે. મારી ના રોમા અને તારું હોશિયાર વાહુણ જો મારી લોબડીના પાક છેડેથી નો મૂકી નાખું અને જગતમાં બેટા કદાચ છે ને જગતની માલિકા જો ઓળખાણ ન કરાવી દઉં ને તેથી તો મને મેરડીને જગતમાં કોઈ લાગી જાય ભાઈ. તું મારા છેલ્લા સુવાસા મારા એક એક સુવાસા મેલડી મારા એક એક સુવાસા. માયા જોતી નથી મેળ્યું બંગલા જોતા નથી પણ જોઈજી મારા ગરીબની માયા મેલતી નહીં. મારી ગરીબની માયા મેલતી. મારા રાખના બસલાનો માળો વિખાવા દેતી નહીં. મારા રાખના રતન મારા રાખના રતન મારા અણમોલ હીરા તને વારી જાવ વારી જાવ. મારું રાખ ભિખારીનું તું નાણું મારું રાખ ભિખારીનું તું નાણું મરી મારું ભૂખાનું ભાતું મારું ભૂખાનું ભાતું મરી મેલડી મરી મારા ગરીબ ના જ પડું